નાળિયેરની આપણે કેટલા વર્ષોથી બનાવી છે? 35 વર્ષથી બનાવી છે. અને એ ક્યાંય જોવાનું મળે ને બીજા? નહીં, ક્યાંય આખા રાજકોટમાં કોઈ બનાવતું જ નથી. હા. ફ્રાય કરી લેવાની છે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે હું રાજકોટ શહેરમાં આજે એક શ્રાવણ મહિના સ્પેશિયલ રેસીપી લઈને આવ્યો છું. અને આ જે જગ્યાએ આવ્યો છું 35 વર્ષથી પેટીસ માટે વખણાય છે. ભગવતી ફરસાણ, ભગવતી પેટીસ બી કહી શકાય. અને એમના પહેલાં ફાધર બનાવતા, હવે એમના દીકરા બનાવે છે પેટીસ. અને એ સિવાય એમનું હોલસેલ કામ છે પેટીસ બનાવવાનું. અને આજે જે રેસીપી લઈને આવ્યો છું ને એ આઈ થિંક તમને કદાચ પૂરા રાજકોટમાં એ રેસીપી જોવા નહીં મળે. ટોપરાની એ આખી પેટીસ બને છે. કઈ રીતે બને છે એ પૂરી વિગતવાર ડિટેલમાં તમને બતાવશું. એ પહેલાં તમને એના ઓનર સાથે મળાવું. ચાલો. કેમ છો સાગરભાઈ? આ છે અહીંના ઓનર સાગરભાઈ. અને સાગરભાઈ પહેલાં તો હું એટલું બધું નહીં કહી શકું, ઘણી બધી આઈટમ બનાવે છે હોલસેલમાં. આપણે કેટલી વાનગી બનાવતા આવીશું? આપણે 15-20 જાતની વાનગી બનાવી છે. રેગ્યુલરમાં શું શું વધારે આપણે બનાવતા હોય? અત્યારે છે ઘૂઘરા, વડાપાઉં, સમોસા, દહીં વડા, દહીં પેટીસ, દહીં કચોરી, સાદી પેટીસ, લીલા નાળિયેરની પેટીસ આપણી ફેમસ છે ઈ. હા, લીલા નાળિયેરની આપણે અત્યારે રેસીપી જે બતાવવાના છે એમની વાત કરે છે. લીલા નાળિયેરની આપણે કેટલા વર્ષોથી બનાવી છે? 35 વર્ષથી બનાવી છે. અને એ ક્યાંય જોવાનું મળે ને બીજા? નહીં, ક્યાંય આખા રાજકોટમાં કોઈ બનાવતું જ નથી. હા હા. અને આપણે આમ્રપાલી ફાટક રૈયા રોડ ઉપર આપણું નામ છે, ભગવતી પેટીસ વાળા. ઓકે. આટલા ટાઈમ ત્યાં 35 વર્ષ થઈ ગયા ન્યા. આ બાજુ ઉપર આ બાજુના જે લોકો રહેતા હશે એમને ખ્યાલ જ હશે આમનું. હા, જૂના ગ્રાહક જે છે એને તો ખ્યાલ જ છે. હા. અને નામ છે આપણું ભગવતી પેટીસ. અને બીજું કે આજે સમોસા અને પેટીસ છે આ બધું આપણે હોલસેલમાં બનાવી છીએ, તો આપણે રિટેલમાં કસ્ટમરને જોતું હોય તો આપણે આપી શકીએ? આપી શકીએ. અને એમાં મિનિમમ ઓર્ડર કેટલો તમે કહેતા હતા? 2 કે 2.5 કિલો? હા, 2-2.5 કિલોનો ઓર્ડર હોવો જોઈએ. અને કાંઈ બી વધારે ઇન્ફોર્મેશન તમારે જોતી હોય રિટેલ માટે તો બી તમે કોલ કરી શકો છો. નીચે અત્યારે નંબર આવી જશે સાગરભાઈનો. અને હોલસેલમાં તમારે જોતું હોય તો બી તમને એમાં ઇન્ક્વાયરી કરી શકો છો. અને અત્યારે જો પ્રોસેસ ચાલુ જ છે, પેટીસની બધું બને જ છે અહીંયા. હવે જાજી વાર નહીં કરી, તમને આગળ ડિટેલમાં બતાવી શું શું કઈ રીતના બને છે. ચાલો શરૂ કરીએ. સાગરભાઈ, આ નાળિયેરની પેટીસ બનાવવા માટે સૌથી પહેલા આ નાળિયેર કેટલા નંગ છે આપણા? 6 નંગ છે નાળિયેર. 6 નંગ છે ને? હા. સૌથી પહેલા એના બધા આવી રીતના છાલોતરા ઉતાર નાખવાના. આ જે 6 નાળિયેર આપણે લીધા છે, અંદાજે આમાં કેટલા કિલો પેટીસ બને? આમાં એક નાળિયેર 1 કિલો, 6 નાળિયેરે 6 કિલો પેટીસ ઉતરે. ઓકે. હવે બધું પાણી કાઢી લેવાનું કોપરામાંથી. તોડી નાખશું, કાટલી કાઢી નાખશું. કાટલી કાઢી નાખશું. હવે એના પીસ કરી નાખવાના છે, કેમ કે આનો છોલ મશીનમાં કરવાનો છે. હવે આ રીતના બારીક આપણે ભૂકો કરવાનો છે. તમારી અગર આવું મશીન નહીં હોય ઘરે તમે ઓલી છાયણી કે શું કે મિક્સરથી થઈ જાય. મિક્સરમાં ચાલે? મિક્સરમાં ચાલે. મિક્સરમાં આનું ઓલું તેલ કે એ છૂટું ન પડે? નહીં, એમાં કાંઈ નહીં થાય. ટૂંકમાં ચાલુ બંધ કરવાનું મિક્સર. છોલી નાખવાનું, ટૂંકમાં આવું બારીક કરવાનું છે.
આ ટોપરાનું છીણ કરી લીધું છે, પછી આ સિંગદાણાનો ભૂકો કરી નાખ્યો છે, અને હવે સાથે કેટલા ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે ને એ પહેલાં તમને બતાવી દઈ. આ છે નિમક, મીઠું, પછી છે ખાંડ, વરિયાળી, કાજુ, કિસમિસ, ગરમ મસાલો, લીંબુના ફૂલ અને આ સિંગદાણા છે. હવે આ જે ટોપરાનું માપ છે સાહેબ, આપણે 6 ટોપરા લીધા છે, એમાં 6 કિલો પેટીસ બને, બરાબર સાગરભાઈ? તો આજે આપણે સિંગદાણાનો ભૂકો કર્યો, એનું માપ કઈ રીતના દેશું? એમાં 1 કિલોમાં 500 ગ્રામ સિંગદાણાનો ભૂકો જોશે. ઓકે. 50 ગ્રામ ગરમ મસાલો જોશે. ઓકે. 2 ગ્રામ તમારે લીંબુના ફૂલ જોશે. ઓકે. 50 ગ્રામ કાજુ જોશે. 50 ગ્રામ કિસમિસ જોશે. બરાબર. પછી 30 ગ્રામ જેટલા આપણે નાખશું આપણે વરિયાળી. પછી ખાંડ નાખશું 400 ગ્રામ. બરાબર. પછી નિમક નાખશું 20 ગ્રામ. ઓકે. આ તમે બધું કિલોનું માપ દ્યો છો? કિલોનું માપ આપ્યું છે, બરાબર ને? અને હવે આપણે અંદાજે તમે આમાં 6 કિલોનું જે બનાવશો એ કહેશો. અંદાજે ભાઈનું કહેવાનું એમ છે કે જે આ 6 નાળિયેર લીધા હતા ને, એ નાળિયેરના માપ પ્રમાણે બધું નાખતા હોય. એક નાળિયેરની 1 કિલો બને, બરાબર ને? હા, 1 કિલો પેટીસ બનશે. અને એક નાળિયેરની સાથે એને 500 ગ્રામ સિંગદાણાનો ભૂકો જોઈ, અને બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ તમને કીધા કે કેટલા કેટલા નાખવાના 1 કિલોમાં, રાઈટ? હવે આ જે બને છે એ ટોટલ 6 કિલોનું બને, 6 નાળિયેરનું. હવે એ તમને બધું બતાવે કેટલું કેટલું નાખે છે. પહેલા ગરમ મસાલો નાખશું. ઓકે. લીંબુના ફૂલ, આ લીંબુના ફૂલ, ગરમ મસાલો, પછી વરિયાળી, આ રેગ્યુલર બનાવતા હોય એટલે એમને આદત હોય કાંઈ જોઈ ખાવીના લમસમ નાખવાની, બરાબર ને? આ છે મીઠું, નિમક છે, નિમક. પછી નાખશું ખાંડ, પછી કિસમિસ, પછી કાજુ, પછી સિંગદાણાનો ભૂકો, હવે બધું ભેળવી દેવું. હવે મિક્સ કરવું. હમણાં હું સાગરભાઈ વાત કરતો હતો કે આ ટોપરા કરતાં સિંગદાણાનો ભૂકો વધારે છે, એટલે એમનું કહેવાનું એવું થતું હતું કે પછી પેટીસ સરખી રીતે વળે નહીં. બંનેમાં તેલનો ભાગ આવે, પ્લસ એમાં ખાંડ આવે, મીઠું આવે, એટલા માટે સિંગદાણાનો ભાગ વધારે રાખ્યો છે, જેથી કરીને સરખી રીતે પેટીસને વાળી શકાય. રેડી? રેડી, કમ્પ્લીટ. આ બટેટા બાફેલા લીધા છે, આ 4 કિલો છે. 6 નાળિયેર જે લીધા છે, જે 6 કિલો પેટીસ બનાવવાની છે, એમાં આનો ભાગ આવી ગયો. 6 નાળિયેરની સામે આપણે 4 કિલો બટેટા લીધા જ ભાઈ, અને આને મેશ કરી નાખશું હમણાં, બધા ફોલાઈ જાય ને પછી. આ મશીનમાં મેશ થઈ ગયું છે બટેટા, અને ચોટે નહીં એટલા માટે ટપકીર નાખી છે. અને સાગરભાઈ આનું માપ આપણે કેટલું જોશે? આમાં 1 કિલે 200 ગ્રામ તપકીર જોશે અને 150 ગ્રામ મીઠું જોશે. 1 કિલો 200 ગ્રામ તપકીર, તપકીર 200 ગ્રામ અને 150 ગ્રામ નિમક જોશે. 1 કિલોનું માપ ને? 1 કિલોનું માપ. ઓકે. જો આ નમક એડ કરે છે હવે. અને ઘણા બધા વિડીયોઝમાં આપણે તપકીરનો યુઝ થયો છે અને ઘણા લોકોને કન્ફ્યુઝન હોય છે. તો તપકીરને બીજું આપણે શું કહી શકાય? આરા લોટ. આરા લોટ. અને આરા લોટ એટલે ઈ છે સિંગોડાનો લોટ છે. સિંગોડાનો લોટ. આરા લોટ બી કહેવાય ને સિંગોડાનો લોટ બી કહેવાય. હા. ઓકે. આ ઉપરનું જે પડ હોય આ મસાલાની માથે, એનું પડ તૈયાર થાય છે બટેટાનું. આ રીતના એને રાઉન્ડ વાળી લેવાના છે.
આપણું સ્ટફિંગ તૈયાર. સાઈડમાં આરા લોટ લેવો. સાઈડમાં થોડોક આરા લોટ લેવાનો. આ રીતના એના ગોળા વાળ લેવાના. એટલે એ સાઈડનો જે માપ આપણે કહી છીએ એટલે એ તમે જે મને માપ આપ્યું એ સાથે આવે કે અલગ આવે? એમાં અલગ આવશે 50 ગ્રામ જ ખાલી. આ ખાલી ગોળા ઉપર વાળવા, ચોટે નહીં એટલે. ચોટે નહીં એટલે. હા. આ રીતના અંદર સ્ટફિંગને ભરી લેવાનું. આ પેટીસ તૈયાર. બટેટા છે ને ગરમા ગરમ કરવાના રહેશે અને આવું મશીન કોઈની પાસે ન હોય. એટલા માટે પછી ઘઉં ચારવાનો આપ હોય ને એને ઊંધો રાખી અને ઉપર મૂકવાનું બટેટું અને દબાઈ દેવાનું. આપણે વાટકો કે ગમે એ દબાઈ દઈએ એટલે નીકળી જશે. અને ગરમા ગરમ જ બટેટા કરવાના રહેશે. ઠંડા બટેટા થશે તો ચીકાશ પકડી જશે. બરાબર. આ જે આપણે અત્યારે ઉપરનું પોર તૈયાર થાય ને બટેટાનું માવાનું. હા. અને એ ગરમ હોય ત્યારે જ આવી રીતના વાળી લેવાનું રહેશે. નકર પછી એમ કહે છે કે અત્યારે આ બને છે એ થઈ જશે પણ તળવા ટાઈમે ફૂટશે પેટીસ. બરાબર ને સાગરભાઈ? હા બરોબર. જો આખી પ્રોસેસમાં ગોળા વળાઈ જાય સ્ટફિંગના. અહીંયા ગોયણા થાય છે અલગ અલગ માવાના. અને અહીંયા આ રીતના પેટીસ તૈયાર થઈ જાય. પેટીસને ફ્રાય કરી લેવાની છે. ધીમા ગેસે જ કરવાની રહેશે ને પકાવવાની? ધીમા ગેસે જ પકાવવાની રહેશે. બહુ ફાસ્ટમાં પછી ફોડા ફોડા થઈ જશે. તૈયાર આપણી પેટીસ. વાવ. બદામી કલર રાખવાનો છે. બદામી કલર. ફાઇનલી આટલી મહેનત કરતા હતા કયું ના અને આપણી પેટીસ તૈયાર છે. જો એકદમ ગરમ ગરમ છે. હા હા. આ સાથે મીઠી ચટણી અને રાજકોટ ફેમસ ગ્રીન ચટણી છે. મોઢામાં મૂકતા હોય સૌથી પહેલું ટોપરાનો ટેસ્ટ આવે છે અને સાથે સાથે ખટાશ અને ગળાશનો. અને કોઈ બી ગુજરાતી વાનગી હોય, ગુજરાતી આપણા હોય એ વધારે મીઠું ખાવું પસંદ કરતા હોય. આમાં ખાંડનું પ્રમાણ છે એટલે સ્વીટનેસથી વધારે સારું લાગે છે. હું 100% તમને કહી શકું કે રાજકોટમાં આ એક જગ્યાએ જ તમને આ પેટીસ મળશે, બાકી બીજે ક્યાંય નહીં મળે. હવે આગળ આપણે થોડુંક સાગરભાઈ આગળ માહિતી લઈ. સાગરભાઈ, આજે આપણે પેટીસનો રિટેલ ભાવ શું કહેવાય? રિટેલ ભાવ 350 રૂપિયા. 350 રૂપિયા. અને મિનિમમ તમને કેટલો ઓર્ડર હોય તો તમે રિટેલમાં દો? રિટેલમાં 2-2.5 કિલો હોય તો દઈએ. 2-2.5 કિલો? હા. હું સાગરભાઈનો નંબર તમને નીચે આપી દઈશ. તમે 2 થી 2.5 કિલો મિનિમમ ઓર્ડર હોવો જોઈએ તો તમને રિટેલમાં આપશે. અને હોલસેલ જોતું હોય તો બી તમે એમને ફોન કરી શકો છો. અને ખરેખર આ વસ્તુ તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો આગળ આપણા ગુજરાતી ભાઈઓ સુધી શેર કરજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો અને વિડીયોને એક લાઇક આપી દેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.